તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આથાની ઝંઝટ વગર દાળ ચોખાનો ક્રિસ્પી હાંડવો, એ પણ કડાઈમાં બહુ ઓછા તેલમાં. સવારના નાસ્તા માટે, બાળકોના લંચ બોક્સ માટે કે નાની નાની ભૂખ માટે ઝટપટ બનાવી સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો બેટર બનાવવા માટે આપણે પહેલાં એક બાઉલમાં કોઈ એક નાનો કપ કે એક વાટકી સેટ કરી લઈશું. તો બધું એક સરખો જ રેશિયો રાખવાનો છે, એટલા માટે તો તમારે કેટલા બનાવવા છે એ પ્રમાણે વાટકી સેટ કરી એક વાટકી ભરી ચોખા, બાસમતી સિવાય ગમે તે તમે લઈ શકો છો. એક વાટકી મગની દાળ, એક વાટકી ચણાની દાળ અને એક વાટકી અડદની દાળ, ચારેયને મિક્સ કરી દઈશું. સારી રીતે ધોઈ લઈશું. 2 થી 3 પાણીથી સારી રીતે પાણી ક્લિયર થાય ત્યાં સુધી અને પાણી ભરી અને 4 થી 5 કલાક માટે પલાળી દઈશું. તો 4 થી 5 કલાક થશે એટલે સારી રીતે દાળ ચોખા પલળી જશે. સવારે તમારે બ્રેકફાસ્ટમાં બનાવવાનું હોય તો રાત્રે પલાળી દેવાના. તો અહીંયા લગભગ મેં 5 કલાક જેવું પલાળ્યું. તમારે એક પાણીથી ધોવા હોય તો ધોઈ લેવાના અને મિક્સર જારમાં જેટલા આવે એટલા દાળ ચોખા આપણે આ રીતે ઉમેરી દઈશું. એમાં સાથે 1/3 કપ ખાટું દહીં ઉમેરી દઈશું અને વાટતા ટાઈમે તમને પાણીની જરૂર પડશે તો ત્યારે પણ 1/3 કપ જેટલું તમારે પાણી ઉમેરી અને વાટી લેવાનું. તો અહીંયા તમે ખાટી છાશ તમારા પાસે હોય તો જરૂર લાગે એટલું ઉમેરી અને વાટી લેવાનું. બેટર બહુ પાતળું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. તમે દહીં, છાશ કે ગમે તે વાપરો તો પહેલેથી જ તમારે આ રીતે મેં પાછા દાળ ચોખા 1/3 કપ જેટલું, દહીં થોડું લાગે કે વાટવામાં જરૂર પડે છે તો પાણી ઉમેરવાનું અને આ રીતે થોડું કકરું એવું બેટર વાટી લેવાનું. તો 3 વાર મેં આ રીતે વાટી લીધું અને તમે જોઈ શકો છો થોડું આવું કકરું છે બેટર. હવે જે વાટકીથી દાળ ચોખા લીધા એ જ વાટકી ભરી પૌવાને સારી રીતે ધોઈ પાણી નિતારી અને એમાં 1/3 કપ જેટલું ખાટું દહીં ઉમેરી મિક્સ કરી 3-1 મિનિટ જેવું રહેવા દેશું અને પછી આ મિશ્રણને પણ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને સ્મૂધ આપણે એને વાટી લઈશું અને એને પણ દાળ ચોખાના બેટર સાથે ઉમેરી દઈશું. તો અહીંયા દહીં મેં ટોટલ 1/4 કપ જેટલું થોડું ખાટું હોય એવું લીધું છે. તમે જો છાશ વાપરવાના હોય તો પાણી બિલકુલ નહીં વાપરવાનું. તો 1.5 થી 1.25 કપ જેટલી તમને ખાટી છાશની જરૂર પડશે. તો આ રીતે બેટર તૈયાર છે. હવે આપણે એમાં 2 થી 3 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ, ખાટું દહીંને બેલેન્સ કરવા માટે થોડું દળેલી સાકર ઉમેરવાની, 1/2 ટીસ્પૂન હળદર, 3 ટીસ્પૂન જેટલું મીઠું, 1.5 થી 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. થોડો તીખો હોય એટલો વધારે સારો લાગશે હાંડવો, એટલે તમારે તીખા લીલા મરચાંની જ પેસ્ટ ઉમેરવાની છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બેટર તૈયાર છે. હવે આ બેટરને તમે રેફ્રિજરેટરમાં મૂકી 2 થી 3 દિવસ સુધી સાચવી શકો, એટલે એકસાથે તમે વધારે પણ બનાવી શકો. હવે તમને જેટલું જરૂર હોય તો અહીંયા હું 2 કડાઈ મૂકી રહી છું, એટલે આપણે 4 ડોયા જેટલું બેટર એક બાઉલમાં લઈ લઈશું અને એમાં હવે આપણે બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો બેટરને થોડું સારી રીતે ફેટી અને એમાં આપણે 1/4 કપ મેં કાચા જ મકાઈના દાણા અને 1/3 કપ જેટલી પાલક ઉમેરીશું. મકાઈ અને પાલક પ્રમાણે થોડું મીઠું એડજસ્ટ કરી લઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે મકાઈ અને પાલકના જગ્યાએ થોડી દૂધી પણ ઉમેરી શકો છો. મિક્સ થઈ જાય એટલે બેટરમાં 1 ટીસ્પૂન જેટલું તેલ અને 1/2 ટીસ્પૂનથી થોડો ઓછો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી મિક્સ કરી દઈશું. તો બેટર તમે કેટલું લીધું છે એ પ્રમાણે ઈનો ફ્રૂટ સોલ્ટ તમારે ઉમેરવાનું છે. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેં 2 કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તો એક નોનસ્ટિક, તો એમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી આ રીતે ફેલાવી દઈશું. એમાં 1/2 ટીસ્પૂન રાઈને થોડી ફૂટવા દઈશું. સાથે 1/2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી જીરાનો કલર બદલાઈ જાય ત્યાં સુધી થોડું થવા દેશું. આ રીતે ફેલાવી દઈશું અને હવે એમાં સફેદ તલ, તો એ પણ 1/2 ટીસ્પૂન જેટલા મેં ઉમેરી દીધા. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી જે બેટર આપણે તૈયાર કર્યું છે એ 2 ડોયા જેટલું, તો 2 ડોયાથી થોડું ઉપર મેં આ રીતે ઉમેર્યું. એને આ રીતે ફેલાવી દઈશું. ઢાંકી સ્લો ફ્લેમ પર 3 મિનિટ જેવું એને થવા દઈશું. ત્યાં સુધીમાં બીજી કડાઈમાં પણ આપણે હાંડવો બનાવી લઈશું. તો આ રીતે મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું તેલ, એમાં
અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું. રાઈ અને જીરાનો કલર થોડો બદલાય એટલે અડધી ટીસ્પૂન સફેદ તલ, ચપટી હિંગ ઉમેરવી હોય તો ઉમેરી દેવાની. મિક્સ કરી આ રીતે વઘારને થોડો ફેલાવી દઈશું. થોડા મીઠા લીમડાના પાન આ રીતે છાંટીશું અને બચેલું જે બેટર છે 2 ડોયા જેટલું એ આ રીતે ઉમેરી અને આ રીતે ફેલાવી દઈશું અને ઢાંકી સ્લો ફ્લેમ પર 3 મિનિટ જેવું આપણે આ હાંડવાને પણ થવા દઈશું. તો હવે જે પહેલો હાંડવો આપણે બનાવ્યો હતો એને થતાં લગભગ 2 મિનિટ ઉપર થયું. 2 મિનિટ ઉપર થાય એટલે આ રીતે કિનારીઓ પહેલાં અલગ કરી લેવાની અને તમારે ચેક કરી લેવાનો. જો લાગે તો 1 મિનિટ વધારે થવા દેવાનો અને નહીંતર પછી આ રીતે ફ્લિપ કરી દઈશું. બીજી સાઈડ હું વઘાર નથી કરી રહી, તમારે કરવો હોય તો કરી શકો છો. તો આ રીતે બીજી સાઈડ પણ સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું મેં થવા દીધું. આ રીતે 4 મિનિટ જેવું થયું. હવે પાછળની સાઈડ જો તમારે થોડો ક્રિસ્પી કરવો હોય તો આ રીતે તેલ લગાવી દેવાનું અને આ રીતે એ સાઈડ પણ આપણે એને ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે લગભગ 4થી 5 મિનિટમાં તમારો એક હાંડવો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી પરફેક્ટ એવો હાંડવો તૈયાર છે. તો આ સાઇઝમાં તમે જો હાંડવો બનાવશો તો 10 જેટલા તમારા બનશે. તો 1થી 2, 1થી 1.5 લોકોને સર્વ થાય તો તમે આ હાંડવો છે એ લગભગ તમે 7થી 8 લોકોને આ બેટરથી બનાવી સર્વ કરી શકો. ઓછું તમારે બનાવવું હોય તો નાની વાટકી કે નાનો કપ પણ સેટ કરીને બનાવી શકો છો. તો આ રીતે વઘાર કરી અને આમાં બેટર છે એમાં મેં પાલક થોડી વધારે લીધી છે. તો તમારા પર છે તમારે કેટલું ઉમેરવું. અને ખાસ કરી બેટર બનાવતી વખતે તમારે ધ્યાન રાખવાનું ખાટું દહીં, ખાટી છાશ તો એકદમ તમે આથાવાળો હાંડવો બનાવ્યો હોય એવો જ ટેસ્ટ આવશે. તો આ જ રીતે મેં બીજા હાંડવા બનાવી તૈયાર કરી લીધા અને આ હાંડવાને તમે ગરમા ગરમ ચા સાથે, ફુદીના ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અત્યારે હું એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. તો એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલર તમે જોઈ શકો છો આવ્યો છે. તો જ્યારે ગરમ હોય ત્યારે આ હાંડવાને સર્વ કરો. ઠંડો પણ હાંડવો થઈ જશે તો પણ તમને ખૂબ જ ભાવશે. એકદમ પોચો અને જાળીદાર તો આથાની ઝંઝટ વગર દાળ ચોખાનો હાંડવો બનીને તૈયાર છે. ગરમા ગરમ તમે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.